હેલો મારા વાલા અંકલેશ્વર વાસીઓ, હું છું ડૉક્ટર હિરેન પટેલ, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન, ડાયરેક્ટર એટ પીએમજી હોસ્પિટલ. મિત્રો, શું તમે અથવા તો તમારા રિલેટિવ ઢીંચણ કે થાપાના દુખાવાથી પરેશાન છો? તમે આ દુખાવા માટેનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન નથી શોધી શક્યા? તો આવો, તમારા માટે ખાસ ગુજરાત અમદાવાદની લીડિંગ ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ હોસ્પિટલ એટલે કે પીએમજી હોસ્પિટલ આવે છે અંકલેશ્વરમાં એક સંપૂર્ણ ઓર્થોપેડિક નિદાન કેમ્પ લઈને. મિત્રો, આ કેમ્પમાં ની રિપ્લેસમેન્ટ, પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ, હિપ રિપ્લેસમેન્ટ, ગોલ્ડ સિરામિક ની રિપ્લેસમેન્ટ, ઇમ્પોર્ટેડ જોઈન્ટથી થતા સર્જરી, મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આ બધી જ બાબતોની વિગતવાર સમજણ આપવામાં આવશે. તો બધા જ અંકલેશ્વર વાસીઓને મારી વિનંતી છે કે તમે વિડીયોમાં નીચે દર્શાવેલા સરનામે આવતી 5 તારીખ જરૂરથી રજિસ્ટ્રેશન કરાવી અને કેમ્પમાં પધારો.